રંગ દેવતાની આરાધના કરીએ સમૂહ શ્લોકગાન થકી. આપ સર્વને વિનંતી કે આપ પોતાના સ્થાન પર ઉભા થશો. આપ સૌને સ્થાન પર ઉભા થવા વિનંતી. શાંતુ કાકા, ઓમ ઓમકાર રૂપિણં દેવં પાર્વતી શિવનંદનં જગદાપત્તિ હરતારં શ્રી ગણેશં નમામ્યહં. ઓમ નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિ પ્રદે વસત્વં મમ જિહ્વાગ્રે સર્વ વિદ્યા પ્રદા ભવ. ઓમ આંગિકં ભુવનં યસ્ય વાચિકં સર્વવાંગ્મયં આહાર્યં ચંદ્રતારાદિ તન્નુમઃ સાત્વિકં શિવં તન્નુમઃ સાત્વિકં શિવં તન્નુમઃ સાત્વિકં શિવં. ભરતકુલભાગ્યકલિકે ભાવરસાનંદપરિણતાકારે જગદેકમોહનકલે જય જય રંગાધિદેવતે દેવી. દશરૂપાનુકારેણ યસ્ય માદ્યંતિ ભાવકાઃ નમઃ સર્વવિદે તસ્મૈ વિષ્ણવે ભરતાય ચ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને હું આમંત્રિત કરીશ સ્પાના પ્રમુખ શ્રી કપિલદેવ શુક્લને, જેઓ પ્રાસંગિક ઉદ્બોધન આપશે. શ્રી કપિલદેવ શુક્લ. હું 12 વાગ્યા સુધી બોલવાનો છું, બીજા કોઈને હું ચાન્સ નથી આપવાનો.
મારે જે કંઈ પણ કહેવાનું છે તે શરૂ કરતા પહેલા મંચસ્થ મહાનુભાવો અને આ પ્રેક્ષાગારમાં બેઠેલા મહાનુભાવો, આ મહાનુભાવો ઉપરાંત ઉપસ્થિતિ આપ સૌની છે એટલે આપ સૌ પણ અમારા માટે મહાનુભાવો જ છો અને પ્રેક્ષક સ્વરૂપે તમને જોઈને અત્યંત આનંદ થાય છે. મારે જે કંઈ પણ વાત કહેવાની છે એ જુદી પાડ્યા વગર આ વર્ષે વિશ્વ રંગભૂમિ દિવસના અનુસંધાનમાં પ્રતિવર્ષ જે રીતે વિશ્વભરના કોઈ એક કલાકારને આ માટે સંદેશો આપવા માટેનો મેસેજ જતો હોય છે આઈટીઆઈ તરફથી, એટલા માટે આ તમારો જે મેસેજ આપણા પૂરતો મર્યાદિત ન રાખતા સર્વે પતે જાય અને એ જ મારું કહેવાનું બની રહેશે એથી વિશેષ હું કંઈ જ બોલવાનો નથી. કાર્લોસ સેડ્રન એ એક્ટરનું નામ છે, મૂળ એ ક્યુબન છે. એમણે સ્પેનિશ ભાષામાં લખ્યો હતો, એનો અનુવાદ કર્યો છે ઇંગ્લિશમાં અને એમાંથી ગુજરાતી અનુવાદ કર્યો છે દેવાંગ જાગીરદારે. મેં જ્યારે રંગમંચ ઉપર પ્રથમ ડગલું માંડ્યું ત્યારે મારા ગુરુઓ રંગમંચના વિશ્વમાં હાજરા હજૂર હતા. તેઓએ તેમના શેષ જીવનમાં પોતાપણું અને કલાકારનો મિજાજ બંને પ્રાપ્ત કર્યા હતા. તેમાંના ઘણાઓ આજે ભૂલાઈ ગયા છે, પણ એમાંના જે થોડા ઘણા છે એ પણ લોકોને થોડા ઘણા જ યાદ છે. તેઓ રિહર્સલ હોલની શિસ્ત, વિનમ્રતા, શાંતિ કે પછી ખચોખચ ભરાયેલા પ્રેક્ષાગાર આ બંનેમાં વર્ષો સુધી કામ કરતા રહી અસામાન્ય ઉપલબ્ધિઓ મેળવતા રહ્યા છે, પણ પછી ક્યાંક કોઈક અજાણી જગ્યાએ સરકી ગયા છે, હંમેશને માટે ખોવાઈ ગયા છે. જ્યારે મને એ સમજ પડી કે મારું ભાગ્ય પણ મારા એ ગુરુઓના જ પગલે ચાલવાનું છે ત્યારે મને એ પણ સમજાયું કે મને થિયેટરના અંધકારમાંથી ભવ્ય ઉજાસમાં પરિવર્તિત ક્ષણો અથવા પુનરાવર્તિત નહીં કરી શકાય એવી પારદર્શક પળોના વર્તમાનમાં જીવવાનું અને એ પ્રકારનો વારસો ભાગ્યએ મને પણ આપ્યો છે. એવી ક્ષણોને જીવવાનું જેનું સંરક્ષણ ફક્ત તખ્તા પર બોલાયેલા શબ્દો અને થયેલા અભિનય એ જ સત્ય બનાવે છે. શહેરના જુદા જુદા ખૂણેથી અમારા થિયેટરમાં અમારી સાથે ભજવણીના કલાકો બાદ અને ત્યારબાદ થોડી ક્ષણો માટે અમારી સાથે પસાર કરવા આવનારા અમારા પ્રેક્ષકોની આસપાસ મારી દુનિયા ચણાઈ ગઈ છે. મારું જીવન એવી અદ્ભુત ક્ષણોનું બનેલું છે જ્યારે હું નથી હોતો, કોઈક બીજા તરીકે જન્મ લઉં છું રંગમંચ ઉપર અને મારું થિયેટ્રિકલ પ્રોફેશન, રંગમંચય વ્યવસાય એનો ખરો અર્થ હું પામું છું. જ્યારે હું અકાલ્પનિક ક્ષણોને જીવ્યો છું એવી ક્ષણો રંગ તખ્તાના પ્રકાશમાં આપણે જે કંઈ પણ બોલીએ છીએ કરીએ છીએ તેમાં એકદમ સાતત્ય છે અને તે આપણું સૌથી ગહન અને અંગત રૂપ છતું કરે છે કે જે આપણે સૌ જાણીએ છીએ. રંગમંચની પરંપરા એ જીવંત પરંપરા છે. કોઈ એવો દાવો નહીં કરી શકે કે નાટ્યકલા પર વિશ્વના કોઈ એક ખંડનો, દિશાનો, ખૂણાનો કે અન્ય કોઈનો પણ અધિકાર છે. જે રીતે આ કળા મને મળી છે તેમાં આનો પ્રસાર એક અદ્રશ્ય ભૂગોળમય રીતે થાય છે અને કલાકારોના જીવન સાથે આ કળા એકરૂપ થઈ જાય છે. એ રીતે તખ્તાના ઉસ્તાદો પોતપોતાની વિશેષ ચમકદાર ક્ષણો એની સાથે જ વિલીન થઈ જાય છે. તખ્તાના ગુરુઓ જાણતા હતા કે તેમના કામ બહુ તો ફિલ્મ કે વિડીયો કે ફોટોગ્રાફ કે રેકોર્ડ્સ તરીકે સચવાય, એના સિવાય કશું બચવાનું નથી અને તે એમના વાસ્તવમાં કરેલા કાર્યોનો જે ચિતાર આપશે તે એકદમ સાચો હશે. પરંતુ જે વાતનો દસ્તાવેજ નહીં બનાવી શકાશે ત્યારે તે સાચા ભાવકોની, પ્રેક્ષકોની, એમના પ્રતિભાવની, એવા પ્રેક્ષકો કે જેઓ જાણે છે કે તખ્તા પર જે દેખાયું, જે માણ્યું તે વાસ્તવિક દુનિયામાં ક્યારેય પણ અનુભવવાનું નથી કે જે વાસ્તવિકતા તખ્તા પર વહેંચાય છે
તે અપ્રતિમ અનુભવ હોય છે અને કેટલીક ક્ષણો માટે તે જીવનથી પણ વધારે પારદર્શક હોય છે. જ્યારે મને આ વાત સમજાય કે રંગમંચ વિશ્વભરને ઢાંકતો એક પૂરેપૂરો પ્રદેશ છે, જ્યારે મને એ વાત સમજાય કે રંગમંચ એ વિશ્વભરને ઢાંકતો એક પૂરેપૂરો પ્રદેશ છે, ત્યારે મારામાં એક નિર્ધાર જન્મ્યો, જે સ્વતંત્રતાની અનુભૂતિ પણ હતી. પોતાની જગ્યા બદલ્યા વગર, પોતે કસે પણ ખસ્યા વગર, જ્યાં ઈચ્છે ત્યાં પહોંચી જવાની સ્વતંત્રતાની અનુભૂતિ રંગમંચ આપે છે. તમે જ્યાં છો ત્યાં પબ્લિક છે જ, તમારી આજુબાજુ જોઈતા તમારા સહનાટ્યકારો પણ છે, અને બીજી તરફ તમારા ઘરની જ બહારની દુનિયામાં એક અપારદર્શક અભેદી રોજિંદી વાસ્તવિકતા પણ હોય છે, અને તમે એક સ્થાયી પ્રવાસી બની જાઓ છો જે વાસ્તવિક જીવનની ઘનતા અને કઠોરતાને નકારતો રહે છે. તમારો પ્રવાસ એ પેલી પુનરાવર્તિત ના થઈ શકે એવી ક્ષણો તરફનો થાય છે. તમારા સહકલાકારો તેમના હૃદય અને તેમના વિષયવસ્તુ તરફનો થાય છે. તમે એમની ભીતર, એમની લાગણીઓની ભીતર, એમની યાદોની ભીતર હંમેશા વિચરણ કરતા રહો છો. તમારો પ્રવાસ એક ચક્રાવાનો પ્રવાસ છે, જેને કોઈ નથી માપી શકતું કે નથી અટકાવી શકતું કે એને ખરા અર્થમાં પીછાણી પણ નથી શકતું. આ મુસાફરી લોકોની કલ્પનામાં થતી મુસાફરી છે, અને તમારા પ્રેક્ષકોના અંતરાત્માના કોઈ એક અદ્રશ્ય ખૂણામાં રોપાયેલો એક વિચાર બીજ બની જાય છે. એટલે હું ક્યાંય જતો નથી, ઘરે જ હોઉં છું, એટલે કે હું થિયેટરમાં હોઉં છું. મારાથી સૌથી નજીક દેખાતી સ્થિરતા, એની સાથે દિવસ અને રાત કામ કરું છું, કારણ એ મારી ગુપ્ત રહસ્યમય ગોપનીય ભેદી જીવનની ગતિ છે. આનાથી વિશેષ મારે કઈ કહેવાનું છે. ખૂબ ખૂબ આભાર. અત્રે મંચ પર ઉપસ્થિત છે અતિથિ વિશેષ અને ઉદઘાટક શ્રી એવા ભારતના ખ્યાતનામ અભિનેતા, નિર્માતા અને નિર્દેશક શ્રી સંજય ઘોરડિયા. કેટલાક વ્યક્તિત્વને જાણવા શબ્દોની ખોટ સર્જાય એ માનવું જ રહ્યું. આપશ્રી એક કારકિર્દીની શરૂઆત બેકસ્ટેજથી કરી. એ સમયે જે વ્યક્તિઓ દ્વારા કામ બદલ આપને રકમ ચૂકવાતી, આજે આપશ્રી તેઓને રકમ ચૂકવો છો. આપશ્રી એ પ્રત્યેક કલાકાર માટે ઉદાહરણરૂપ છો, જેઓને બેકસ્ટેજમાં કામ કરવા અંગે થોડી ઘણી શંકા હોય છે. આપશ્રીએ ત્યારબાદ અભિનેતા તરીકે અસંખ્ય નાટકો, ફિલ્મો અને સિરિયલ દ્વારા આપના અભિનયના ઓજસ પાથર્યા. 3 દાયકાથી પણ વધુના કારકિર્દી કાળમાં આપે ગુજરાતી રંગભૂમિના સૌથી સફળ, લોકપ્રિય અને પ્રભાવશાળી અભિનેતા, નિર્માતા અને નિર્દેશક તરીકે નામના મેળવી છે. કલર્સ ગુજરાતી પર આપના નેજા હેઠળ સતત વૈવિધ્યસભર સિરિયલ તેમજ અસંખ્ય નાટકો પ્રેક્ષકોને મનોરંજન પૂરું પાડે છે. આપશ્રીએ પુરવાર કર્યો કે માત્ર હીરો મટીરિયલ બનવા કરતા સતત પરિશ્રમ, સમર્પણ અને ટેલેન્ટથી જ વ્યક્તિ સફળતા મેળવી શકે છે. આટલી પ્રસિદ્ધિ બાદ પણ શ્રી સંજય ઘોરડિયા સરળ અને સામાન્ય વ્યક્તિત્વના માલિક છે, જે આપણે જોઈ રહ્યા છીએ. એનું એક ઉદાહરણ એવું કહેવાય કે રંગહોત્ર 2019 માટે માત્ર એક કોલ અને તેઓએ આજરોજ અહીં ઉપસ્થિત રહેવા માટે હા કહી. વ્યસ્ત એટલી દિનચર્યા, આજરોજ તેઓ રંગહોત્રના ઉદઘાટન બાદ મુંબઈ પરત ફરી આવતીકાલના રોજ શો માટે યુએસએ જવા નીકળશે. આપણે સમજી શકીએ કે આટલા વ્યસ્ત શેડ્યુલની વચ્ચે પણ તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપની ઉપસ્થિતિ અમારા માટે પ્રોત્સાહનરૂપ છે. સ્પા પરિવાર ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર માની આપનો પરિવાર સ્વાગત કરે છે. આ ગૌરવવંતી ક્ષણ છે ત્યારે હું સ્પાના પ્રમુખ શ્રી કપિલ દેવ શુક્લના હસ્તે અભિવાદન સ્વીકારવા આપને નમ્ર અનુરોધ કરીશ.
ગુરુજીની ગરિમાના સાથી હું જ્યારે સન્માન થઈ રહ્યું છે, આપ સર્વને એક નિવેદન કરીશ કે આપણે આપણા સ્થાન પર ઉભા થઈ આ અલૌકિક ક્ષણને બધાવી લઈશું. આભાર. સાંસદ શ્રી દર્શનાબેન જરદોશના અભિવાદન માટે સ્પાના મંત્રી શ્રી વિપુલભાઈ ભટ્ટને હું નમ્ર અનુરોધ કરું છું. શહેરના કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિના માજી અધ્યક્ષ શ્રી રૂપલબેન શાહના અભિવાદન માટે હું સ્પાના સહમંત્રી શ્રી શાંતિલાલભાઈ મિસ્ત્રીને નમ્ર અનુરોધ કરું છું. ખૂબ ખૂબ આભાર. આજે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણીની સાથે સાથે કેટલાક એવા વ્યક્તિત્વને બિરદાવવા જઈ રહ્યા છે જેઓનું સન્માન પણ આપણા માટે ગૌરવવંતુ છે. માનનીય શ્રી વસંતભાઈ ગાસવાલા, નાટકને જીવનની વસંત માનો છો આપ. નાનપણથી જ નાટક પ્રત્યે આપને લગાવ અને નાટ્યપ્રીતિનો માહોલ ઘરમાં જ હોય, નાટ્ય સંસ્કાર બાળપણથી જ અંકુરિત થયા. 1948 થી શરૂ થયેલ આપની નાટ્ય યાત્રા આજે પણ અવિરત છે. આપ શ્રીનું સન્માન એ સ્પા માટે ગૌરવવંતી ક્ષણ છે. હું શ્રી સંજય ગોરડિયાને તેમજ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે આપ શ્રી શ્રી વસંતભાઈ ઘાસવાલાને અભિવાદન કરશો. સ્પાના ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ શર્મા, નવયુવાનને પણ શરમાવે છે. વાણીમાં જન્મભૂમિ વલસાડની વિનમ્રતા અને શબ્દોમાં કર્મભૂમિ સુરતની ધારીની મીઠાશ, બાળક જેવું નિર્દોષ સ્મિત હંમેશા છલકાય એમના ચહેરા પર. ભલે કલા સાધક હોય પણ તેઓ વાણિજ્યના માર્ગદર્શન પણ ખરા. જીવનના ઉધાર જમા તો ઠીક, પણ હાસ્યની મૂડી પ્રેક્ષકોના ખાતામાં ડિપોઝિટ કરતા કરતા પ્રેમનું એવું બેલેન્સ બનાવ્યું કે જાણે સ્મિતનો એ પર્યાય બની ગયા. પ્રથમ નાટકમાં મૂંગી સ્ત્રીનું પાત્ર ભજવ્યું અને પછી પ્રેક્ષાગારમાં હાસ્યની છોડો ઉડાવવા નિયમબદ્ધ બન્યા અને પછી જન્મ થયો એક એવા વિરલ કલાકારનો જેઓ બન્યા સુરત અને ગુજરાતના એકમાત્ર પારસી થિયેટરના સારથી. જી હા, આદરણીય શ્રી જસદીપ કરંજિયા.
યુવાન જેઓ ગુજરાત ગૌરવ એવોર્ડ અને હાલ મોરારી બાપુના વરદ હસ્તે નટરાજ એવોર્ડથી સન્માનિત થયા છે. મેયરશ્રીને વિનંતી છે કે આપ ખૂબ ખૂબ આભાર. નાટ્ય ક્ષેત્રમાં એમની ઓળખાણ એટલે બીકે ઘણા બધા ગુજરાતી મરાઠી અને હિન્દી નાટકનું એમના લેખન દિગ્દર્શન અને અભિનયથી મંચન થયું. 150 જેટલા નાટકમાં તેઓએ વૈવિધ્યસભર ભૂમિકાઓ ભજવી. ઘણા રેડિયો નાટક ઉપરાંત કવિતા વાર્તા અને અનેક કૃતિઓનો આસ્વાદ આપે આપ્યો. આપ સાહિત્યના ચાહક અને ઉપાસક છો. રંગમંચ પર આપને અપાર શ્રદ્ધા છે. આપ કલા સાધક હોવા ઉપરાંત સમાજ સેવાના કાર્યમાં પણ સક્રિય છો. રંગપ્રભાત સંસ્કાર ભારતી જેવી સાંસ્કૃતિક સંસ્થામાં આપ સલાહકાર તરીકે આપના અનુભવનો નિચોડ આપી રહ્યા છો. 80 વર્ષની યુવાન વયે આપ નવી પેઢીના દિગ્દર્શક સાથે અભિનય કરવા તત્પર છો એ આપની જિંદાદિલી છે. અને આપ સ્પષ્ટ રીતે માનો છો કે આપના નાટ્ય પ્રવાસમાં આપના સાચા સારથી અને સાથી આપના ધર્મપત્ની શ્રીમતી જયશ્રીબેન વડનેરેનો સંગાત હંમેશા આપને મળ્યો છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વરિષ્ઠ યુવાન વય અને આજે પણ સકારાત્મક ઉર્જાથી તરબતોડ એવા આદરણીય શ્રી બાલકૃષ્ણ વડનેરે સરનો. આપને સન્માનિત કરતા સ્પા પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે. ત્યારે મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આ સન્માન સ્વીકારવા અમે આપને નમ્ર વિનંતી કરીએ છીએ. દર્શનાબેન જરદોશને અમે વિનંતી કરીશું કે આપ સાલ ઓઢાવી શ્રી વડનેરે સાહેબને અભિવાદિત કરશો. વિશ્વ રંગભૂમિ દિવસ 2019 અને રંગહોત્ર દ્વિતીયની ઉજવણી નવા જોશ અને ઉમંગ સાથે આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે વિશ્વભરમાં ગુજરાતી રંગભૂમિને આગવી ઓળખ આપનાર સુપ્રસિદ્ધ અભિનેતા નિર્માતા અને નિર્દેશક માનનીય શ્રી સંજય ઘોરડિયાને હું નમ્રતાથી આવકારીશ કે આપ શ્રી આજ રોજ આપના મનોભાવ અમારી સમક્ષ વ્યક્ત કરશો. શ્રી સંજય ઘોરડિયા. મિત્રો, મારી પાસે વડનેરે સાહેબ, વસંતભાઈ, યશદીભાઈ એ લોકોનું સન્માન કરાવ્યું. આ તો એવું થયું કે ઋષભ પંતના હાથે સચિન તેંડુલકરનું સન્માન. બેઠેલા બધા મહાનુભાવ છે પણ હું ક્યાંનો મહાનુભાવ થઈ ગયો? અરે હજી તો મેં શરૂ કર્યું છે.
હજી તો થિયેટરની સમજણ આવી છે. હવે જે થશે એમાં કઈક થોડો ઘણો ચમકારો થશે. છેલ્લા કેટલાય દિવસથી કપિલભાઈ, આમ કપિલભાઈ સાથે મારે લગભગ 1997 થી સંબંધ, પણ છેલ્લા અઠવાડિયાથી કપિલભાઈ નું મારા પ્રત્યેનું વર્તન જ બદલાઈ ગયું. મને અચાનક ગાડી લેવા મોકલે, ક્યાં જમવું છે, મને એમ થાય કે આ બધું હું તમે તમે લોકો જેમ કલાકારો છો એમ હું પણ કલાકાર છું. તક્કા ઉપર બેસો ને ત્યારે લાઈટના પીળા પ્રકાશમાં તમને પણ પસીનો થાય છે ને મને પસીનો જ થાય. એક વખત તમે નાટકમાં પ્રવેશ કરો ને પછી બધા જ સરખા હોય છે. એટલે મને હવે મને તો એમ લાગે કે હું પડદાની પાછળ વધારે સારો લાગુ. મને એમ થાય કે હું આમાંનો એકાદો પરફોર્મર કેમ ન હો. અને હું પ્રોમિસ આપું છું કે આવતા વર્ષે હું રંગ હોત્રમાં પરફોર્મ કરીશ. ખબર નથી કે સુરત જે છે એ દુનિયાના નકશા ઉપર એક રેકોર્ડ બનાવી દીધો. વિચાર કરો મિત્રો, આખી નાની સુની ઘટના છે અને પાછા સુરતમાંથી આટલા બધા કલાકારો નાટક કરવા માટે તૈયાર થાય સુરતમાંથી. અને સતત 48 કલાક નાટકો ભજવાય કેટલી મોટી ઘટના છે આ ગુજરાતી રંગભૂમિ માટે. સુરત એ ગુજરાતી રંગભૂમિનું અમારા માટે તો મોસાળ છે. સુરત અમે આવીએ ને એટલે અમે મામાના ઘરે આવીએ એવું અમને લાગે. અહીંયા અમારા બહુ લાડ થાય. અને હું સુરત સાથેનો મારો નાતો બહુ જૂનો છે. 1982 થી હું સુરત આવું છું. પહેલા સુરતમાં રંગ ઉપરમાં નાટકો થતા, ત્યારબાદ ટેક્સટાઇલ ઓડિટોરિયમમાં નાટકો કરતા થયા અને પછી ગાંધી સ્મૃતિ બન્યું અને ત્યારે સુરત નાનપરા ચોક પર પૂરું થઈ જતું હતું. નાનપરાથી તમારે ગાંધી સ્મૃતિ આવવું હોય ને તો અંધારું ઘોર હોય અને તમને ડર લાગે. એ સુરત પણ મેં જોયું છે. મેં એ સુરત પણ જોયું છે કે તમે ભાગળથી તમે રિક્ષા લઈને આવતા હો તો બે રિક્ષા આમને સામનેથી માંડ માંડ જઈ શકે એટલી જ જગ્યા હોય. આટલો પહોળો રસ્તો એ વખતમાં મેં જોયો જ નહોતો. સુરતમાં નાનપરા ચોક પાસે એક 9 માળનું બિલ્ડિંગ હતું.
જે આખા સુરતમાં લેન્ડમાર્ક ગણાતું હતું એને બહુ માળી કહેતા હતા. અને ગાંધી સ્મૃતિની સામે લક્ઝર પેલેસ, એ વખતે એના ફક્ત બે માળ ચણાયા હતા. એ બિલ્ડિંગને મેં મારી સામે ઊભું થતા જોયું છે. કારણ કે સુરત અમારે દર મહિને આવવાનું થાય. હું સતત મારા બધા જ નાટકો હું અહીંયા સુરત અમારે દર મહિને બે ત્રણસો હોઈએ જ અમારે. એટલે સુરત જે છે મારા માટે જરા પણ પારકું નથી. સુરતના કલાકારો કે સુરતના દિગ્દર્શકો, સુરતમાં કોર્પોરેશનનું ત્રિઅંકી સ્પર્ધા થાય, ફૂલ લેન્થ નાટકની સ્પર્ધા થાય, 50 વર્ષ વિચાર કરો અને એમાં કાપા કાપી પર આવી જાય માણસ. ભવન્સ કોમ્પિટિશનમાં થતું હતું, મુનશી કોમ્પિટિશન જે થતી હતી 1960 અને 70ના દશકામાં, ત્યારે આવું થતું હતું. હવે એકમાત્ર સુરત જ એક એવું શહેર છે કે જ્યાં ફૂલ લેન્થ કોમ્પિટિશન થાય, ખૂબ બધા નાટકો થાય અને એ લોકોને ખબર કે આના 2-4-5 શો થવાના છે, પણ અલગ અલગ જગ્યાએ 2-2 મહિના સુધી નાટકના રિહર્સલ્સ થાય. મેં સુરતના એક કલાકારને કહ્યું કે હું આજે સુરતમાં છું, તું મારું નાટક જોવા આવતો કે હું નહીં આવું કે કેમ કે મારા રિહર્સલ્સ છે. મને એમ થાય કે આ લોકોને શેના રિહર્સલ્સ હોય, અમારે કોમ્પિટિશન છે અહીંયા આગળ ભાઈ. અને પછી તપાસ કરી ત્યારે ખબર પડી કે એવું ગરમ વાતાવરણ હોય અને મને તો કહું છે કે કોર્પોરેશનની સ્પર્ધામાં જજ તો ક્યારે બનવું જોઈએ. અરે એવી વાતાવરણમાં એવી ગરમી હોય ને કે ભલ ભલા જજને એટલે એ આ સુરત છે મિત્રો, કેટલું સમૃદ્ધ વિચાર કરો, કેટલા સારા સારા નાટકો. એટલે ગયા વખતે મારું ચિત્રલેખા કોમ્પિટિશનમાં ભારતીબેન ભૂલા પડ્યા નાટક હતું મારી કંપનીનું, અને સારું નાટક હતું, પણ એને બીજું ઇનામ મળ્યું સુરતના નાટકને પહેલું ઇનામ. અને મને એનાથી દુઃખ નથી થયું, કારણ કે હું ખૂબ જ સારા નાટકની સામે હાર્યો હતો. કથા વખતે સાંજે જ્યારે બધા રંગારંગ કાર્યક્રમો થાય એમાં સુરતના છોકરાઓ વાચિકમ, એ લોકોનું એક એક સેગમેન્ટ છે કે જેમાં બધા છોકરાઓ આવ્યા હશે કદાચ, એ લોકોએ મંટો ઉપર નાટક કર્યું. મિત્રો આફરીન પોકારી ગયો, શું અદ્ભુત નાટક હતું. સુરતના સુરતમાં જો નાટક થયું જ હશે, તમે લોકોએ કદાચ જોયું જ હશે, ન જોયું તો એ નાટક ખાસ જોજો. માત્ર અને માત્ર વાચિકમ, માત્ર નાટક વાંચવાનું ને એનો જે ઇમ્પેક્ટ હતો એ અદ્ભુત ઇમ્પેક્ટ હતો. એટલે મિત્રો તમે લોકો બધા ખૂબ જ નસીબદાર છો કે તમે સુરત જેવી નર્મદની ધરતી ઉપર તમે નાટકો કરી રહ્યા છો. અને આ ઓડિટોરિયમ મેં મારી જિંદગીમાં પહેલી વાર મેં જોયું, અને આ ઓડિટોરિયમ અમારા મુંબઈના પૃથ્વી થિયેટર જે વર્લ્ડ આઇકોન આજકાલ બની ગયું છે એને ટક્કર મારે એવું આ વેન્યુ છે. અને હું આ પ્રસંગે કોર્પોરેશન અને મેયર સાહેબને હું રિક્વેસ્ટ કરીશ કે અહીંયાના નાટ્ય નિર્માતાઓને, નાટકના ગ્રુપને કિફાયતી ભાવે અહીંયા આગળ થિયેટર આપવામાં આવે અને અહીંયા આગળ નાટકની પ્રવૃત્તિ ધમધમથી થાય. હું તમને કહું છું કે જો અગર અહીંયા આગળ
આ થિયેટરનું લોજિસ્ટિક જો પ્રોપર વર્કઆઉટ થાય તો અહીંયા આગળ સુરતીઓ એટલા બધા સારા નાટકો કરશે કે લોકો પૃથ્વી થિયેટરની જેમ આ થિયેટર જોવા માટે આવશે. પ્રમાણપત્ર સ્પા વતી સ્વીકારવા માટે હું મંચ પર આમંત્રિત કરું છું. સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને આપણે ખૂબ ઝડપથી મંચ પર આવીશું. બે ત્રણ અગત્યની વાત. એક કે આ જે વર્લ્ડ રેકોર્ડ સર્ટિફિકેટ છે તે ઇન્ડિવિડ્યુઅલ પાર્ટિસિપેશન સર્ટિફિકેટ પણ આપણી પાસે આવી ગયા છે. જે લોકોએ ગયા વર્ષે ભાગ લીધો હતો, આવતીકાલે 12 વાગ્યા પછી આવતીકાલે બપોરે 12 વાગ્યા પછી રજિસ્ટ્રેશન ડેસ્ક પરથી તમે તમારું સર્ટિફિકેટ મેળવી શકો છો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીએ જે સર્ટિફિકેટ આપ્યા હતા અને જે લેવાના બાકી છે તે પણ આવતીકાલે 12 વાગ્યા પછી રજિસ્ટ્રેશન કાઉન્ટર પરથી લઈ શકાશે. બીજી એક નાનકડી પણ ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ, સંજયભાઈ તમને પણ આનંદ થાય એવી વાત છે કે આવતા મહિનાથી, એપ્રિલ મહિનાથી આપણે દર મહિને 3 એકાંકીઓ એક દિવસમાં ભજવાય એવી એક પ્રયોજન કર્યું છે, જેમાં દર મહિનાના છેલ્લા શનિવારે આપણે જીવનભારતી રંગભવનમાં 3 એકાંકીઓ ભજવશું. જે સુરત દર વર્ષે એક વર્ષમાં આપણને 36 નવા એકાંકીઓ મળશે, કમ્પલસરી નવા એકાંકી બનાવવાના, અને જે આખા વર્ષનું આમ ઇન પ્રિન્સિપલ આપણી પાસે સ્લોટ બુક થઈ ગયો છે આવતા એક વર્ષ માટે. બીજું, આપણે ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ, ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ, જે વર્લ્ડ થિયેટર ડેનો મેસેજ કપિલભાઈ વાંચ્યો, એની એક નાનકડી એનાઉન્સમેન્ટ મારે એ કરવાની થાય છે કે ગયા વર્ષે જે આપણે 48 24 અવર્સનું રંગોત્ર ફર્સ્ટ કર્યું હતું એની નોંધ એ લોકોએ લીધી છે અને તમે એમની વેબસાઇટ પર જોઈ શકશો ઇમ્પોર્ટન્સ ઓફ વર્લ્ડ થિયેટર ડેમાં એ લોકોએ કવર કર્યું છે. સુરત શહેરે 24 અવર્સ નોન સ્ટોપ પરફોર્મન્સ કરી રહ્યા છે. સો નાઉ આપણે ઉદઘાટનની બહુ નજીક છીએ, હું આભાર વિધિ વ્યક્ત કરું. ગયા વર્ષે જ્યારે આપણે 24 કલાક કર્યું ત્યારે ઘરમાં લગ્ન હતા તેવી તૈયારી કરવી પડી હતી અને લગ્ન પૂરા થયા ત્યારે એમ એકદમ ઉત્સાહમાં પપ્પા એકદમ સરસ લગ્ન આટોપ્યા હોય તેમ ફોર્મમાં કહી દીધું આવતા વર્ષે કાંઈ તમને પણ આવવું છે અને હવે આજે આ વર્ષે સમૂહ લગ્ન લઈને બેસી ગયા. પછી તો ધીરે ધીરે
જ્યારે એના પર આવ્યા આપણે મેનેજમેન્ટ પર, ત્યારે ખબર પડી અને ત્યારે જે જરૂરિયાત ઊભી થઈ તેમાં ઘણા બધા સમાજના શ્રેષ્ઠીઓને એ લોકોની મદદથી આપણે કરી શક્યા છે, તો એ લોકોનો આભાર. એ પહેલાં જગદીશભાઈ આવ્યા હતા ને, જગદીશભાઈ વિટાલે આવ્યા છે, અમે એમનું સહર્ષ સ્વાગત કરીએ છીએ અને નોંધ લઈએ છીએ એમની. થેન્ક યુ સો મચ. અમે સૌથી પહેલાં સુરત મહાનગરપાલિકા એમના મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, આમનો અમે આભાર માનીએ છીએ કે આટલા સરસ ઉપક્રમમાં એઓ અમારી સાથે સહયોગી બન્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના અમે એમના અધ્યક્ષ પંકજભાઈ, એમના અમે સહયોગી થયા બદલ આભાર માનીએ છીએ. આપણે અહીંયા જે આર્ટિસ્ટ છે, જે લોકો પરફોર્મ કરવાના છે, એ લોકોને આવતા બે દિવસ સુધી બે ટાઈમ જમવાનું, એટલે કે ટોટલ ચાર ટંક જમવાનું અને ચાર ટંક નાસ્તો જેમણે પ્રોવાઈડ કર્યો છે, તેવા જનકભાઈ ભગદાણા અને ધર્મેશ લવંગવાળાનો અમે આભાર માનીએ છીએ. અમારી સાથે જ્યારે કોઈ પણ રીતની જરૂર હોય તમે હું બેઠો છું એવી રીતે અમારી સાથે અનુભાઈ તેજાણી સાથે સહયોગી છે, તો અમે એમનો આભાર માનીએ છીએ. બહાર જે ડેકોર તમે જોયું અને આ સેટ અહીંયા પ્રોવાઈડ થાય છે, આ બધું દો ટ્રસ્ટી છે છતાંય નિઃશુલ્ક આપણને પ્રોવાઈડ કરવા બદલ શાંતિલાલ મિસ્ત્રીનો આભાર માનીએ છીએ. બહાર અહીંયા ગયા વર્ષે પણ કર્યું હતું ને, એ અનુભવ થયો હતો કે ઓડિટોરિયમ ફૂલ થઈ જાય છે, ખાસ કરીને સાંજે ચાર પછી, તો બહાર લોકો જોઈ શકે એના માટે એલઈડી પ્રોવાઈડ કરી છે. એલઈડી ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કરવા માટે મંજરભાઈનો આભાર માનીએ છીએ. આપણા મિત્રો વિદુર ગોટાવાળા અને વિશ્વાસ હરીવાળા, આ લોકોએ અહીંયા પાણી સપ્લાય કર્યું છે ફ્રી ઓફ કોસ્ટ, તો એમનો અમે આભાર માનીએ છીએ. જો કે એક બીજો આનંદની વાત તમને કહું તો, લગભગ કેટલા 48 વિદુ 48 77 કૃતિમાંથી લગભગ 45 કૃતિના પોસ્ટર વિદુર ગોટાવાળા બનાવ્યા. અમારા નાટ્યકાર એવા મિત્ર શ્રી મહેશભાઈ દેસાઈ, બાર અવિરત 48 કલાક નોન સ્ટોપ ફ્રી ઓફ કોસ્ટ ચાનો સપ્લાય ચાલુ છે, એ મહેશભાઈ સ્પોન્સર કરી છે, તો મહેશ દેસાઈનો આભાર માનું છું. આપણે બહાર પાર્કિંગ ફૂલ થઈ જાય તો પાર્કિંગ માટે એક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે બાજુના પ્લોટમાં, તેના માટે અહીંયા કોર્પોરેટર શ્રી પીએમ પટેલનો આભાર માનું છું. બાજુમાં ડીટી ફાર્મ જ્યાં આપણે જમવાની વ્યવસ્થા છે, એમના બધા પાર્ટનર્સ અને સીસી પટેલનો આભાર માનું છું. બહાર આટલું સુંદર ડેકોર છે તમે જોઈ શકો છો, એનું ડિઝાઇનિંગ અને એક્ઝિક્યુશન કરવા માટે હર્ષભાયા અને જાવિદ કાઝી. પ્રેસ કવરેજ આટલું સરસ આપવા બદલ પ્રેસ અને મીડિયાના મિત્રોનો આભાર. આ એક એવી જગા છે પરફોર્મિંગ આર્ટ સેન્ટર જ્યાં અમે કોઈ દિવસ આવીએ છીએ તો એવું નથી લાગતું કે યાર વી આર નોટ વેલકમ, હંમેશા હસતા મોડે અમારે અહીંયા એકદમ જ પોઝિટિવ રીતે અહીંયા કામ થતું આવ્યું છે, એવી રીતે એકોમોડેટ થતા આવ્યા છીએ અમે. તો ખાસ કરીને પરફોર્મિંગ આર્ટ સેન્ટરના મેનેજર શ્રી ધવલ પટેલ અને એમના એન્ટાયર સ્ટાફનો આભાર માનું છું. પ્રેસનો અમારે વોલેન્ટિયર્સ, બધી ટીમ જે પાર્ટિસિપેટ કરે છે, બધા ઓડિયન્સ અને આ આટલા સુંદર કાર્યક્રમનું એન્કરિંગ કરવા માટે હું તૃપ્તિ ઉપાધ્યાયનો આભાર માનું છું. આભાર આભાર આભાર. કર્ટન બંધ કરશો પ્લીઝ.